ના ચરણોમાં પ્રણામ કરી અને આપણે શરૂઆત કરીએ. હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ સર્વેને. તો શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરી અને શરૂઆત કરીએ. એમના આશીર્વાદ લઈએ, આપણા ક્લાસમાં મંગલતાને વધાવીએ. તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ કુલાઈ તરફથી તમારા બધાનું સ્વાગત છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमां विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. कृष्ण हरे कृष्ण. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. शृण्वतां स्वकथाः कृष्णः पुण्याश्रवणकीर्तनः. शृण्वतां स्वकथाः कृष्णः पुण्याश्रवणकीर्तनः. हृद्यन्तः स्थो इह भद्राणि विदुनोति सुहृत्सताम्. हृद्यन्तस्थो ह्यभद्राणि नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. नष्टप्रायेषु नित्यं भागवत सेवया. भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी. भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी. તો ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ આપણા જીવનનું પરમ લક્ષ્ય છે.
નિત્યમ ભાગવત સેવાયા કરવાથી આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને આપણે નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તરફ આગળ વધી શકીએ છીએ. હરે કૃષ્ણ. પ્રભુ, જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ બોલશો? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પૂર્ણિમા ગૌરાંગી માતાજી, નૈના નડિયાદરા માતાજી, નિર્મલા બારોટ માતાજી, કેસી માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, વ્રજરાની વિનીતા માતાજી, વિમલા વ્રજરાની માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, મોના અંધારિયા માતાજી, જગન માતા જયશ્રી માતાજી, મિત્ર વૃંદા સુમુખી માતાજી, ભાવસિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, ઉષાબેન માતાજી, કુલવતી સુદેવી માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, નિહાલ પંચાલ માતાજી, શશી ઉદેશી માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, કીર્તિ ભાવસાર માતાજી, જાગૃતિ ભાલિયા માતાજી, કોમલ ગોર માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, કૃષ્ણ કૃપાલય પ્રભુજી, હેતલ વશ્યા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, જિગીસા પટેલ માતાજી, નૈના ઠક્કર માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, દિગ્નેશ ત્રિવેદી પ્રભુજી, હરાપ્રિયા વિમલા માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, વિશાલ આહિર પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, સ્વાતિ કરકર માતાજી, નિકેતા મોદી માતાજી, મોહનસિંહ પ્રભુજી, નીતુ જરીવાલા માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, હેમા મોદી માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, ટોટલ માતાજી ટોટલ 49 હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ. અને જપ યજ્ઞમાં જોડાયેલા તમામ ભક્તોનું અભિવાદન છે, અભિનંદન છે બધાને. ખૂબ ખૂબ ધન્યવાદ. તો ભગવાનનો જે આપણે મંત્ર બોલીએ છીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ ભગવાનના 16 નામો અનેક પુરાણો અને ઉપનિષદોમાં આલેખાયેલા છે અને એમને આ યુગના તારક બ્રહ્મ નામ તરીકે ઓળખાવેલા છે. તો આ ભગવાનના પાવન નામોના અપરાધ રહિત જાપ કરવાથી જીવોને માયાના બંધનમાંથી ઉગારે છે. તો શ્રીમદ ભાગવતમની આ ભૂમિકામાંથી આ વસ્તુ કહેલી છે કે આ કળિયુગના આ યુગ એટલે કે કળિયુગ માં તારક બ્રહ્મ નામ તરીકે ઓળખાવામાં આવે છે. આ 16 નામોને આપણે બોલીએ છીએ ને, હરે કૃષ્ણ એટલે એવી રીતે 16 અક્ષર થાય છે. તો આ ભગવાનનો આ જે મંત્ર છે એ કોઈ ઇસ્કોન સંપ્રદાયનો મંત્ર નથી, પરંતુ વેદો, પુરાણો, ઉપનિષદો બધામાં આ મંત્ર કહેવાયેલો છે કે કળિયુગના તારક બ્રહ્મ નામ તરીકે આ મંત્રને ઓળખવામાં આવ્યો છે. એટલા માટે પ્રભુપાદે આપણને આ મંત્ર આપ્યો છે. ઘણા બધા એવા મંત્રો છે કે એવા મંત્રોને જ્યારે અમુક સમયમાં જ કરવામાં આવે છે, અમુક ટાઈમે જ કરવામાં આવે. જેવી રીતે ગાયત્રી મંત્ર છે તો એ બ્રાહ્મણ દીક્ષા લીધેલા હોય એ લોકો જ કરી શકે. બાકી જો કરવામાં આવે તો પછી એની આડઅસર ઉત્પન્ન થાય. એટલે એ બધા નિયમોને ફોલો કરીને મંત્રો કરવામાં આવે છે. પરંતુ આપણને આ મંત્ર જે પ્રભુપાદે આપ્યો છે એ ખૂબ જ સમજી વિચારીને આપ્યો છે. કળિયુગમાં આપણી પાસે એવી સમર્થતા નથી કે આપણે બીજા મંત્રોને કરી શકીએ. તો આ સમજવાનું છે. આજનો શ્લોક સ્કંદ 2 અધ્યાય 6 અને શ્લોક નંબર 35. સોહમ સમામ્નાયમયસ્તપોમયઃ પ્રજાપતિનામભિવંદિતઃ પતિઃ આસ્થાય યોગમ નિપુણમ સમાહિત તમ નાદ્ય ગચ્છમ યત આત્મસંભવઃ. તો બધા અલગ રાગોમાં આ લગભગ 34 શ્લોક થી શરૂઆત થાય છે. શરૂઆત કરીએ આપણે. જે સમામ નાયમય
બે જોડાયેલા છે અક્ષરો, એમાં મ અડધો છે અને ના આખો બોલવાનો રહેશે. પહેલો ચરણમાં સમામ નાય મય. બાકી તો બહુ જોડણીઓ છે નહીં, સરળ છે શ્લોક બોલવામાં. સોહમ સમામ નાય મયસ્તપોમયઃ પ્રજાપતિનામભિવંદિતઃ પતિઃ. સોહમ સમામ્નાય તો આ રીતે બી બોલાશે, પ્રજાપતિનામભિવંદિતઃ પતિઃ. બે રીતે બોલી શકીશું. આસ્થાય યોગમ નિપુણમ સમાહિતસ તમ નાદ્ય ગચ્છમ યત આત્મસંભવઃ. આસ્થાય યોગમ નિપુણમ સમાહિત તન્નાદ્યગચ્છમ સોહમ સમામ્નાય મયસ્તપોમયઃ પ્રજાપતિનામભિવંદિતઃ પતિઃ. સોહમ સમામ્નાય મયસ્તપોમયઃ પ્રજાપતિનાં વિવદિતઃ પતિઃ. આસ્થાય યોગમ નિપુણમ સમાહિતસ તમ નાદ્ય ગચ્છમ યત આત્મસંભવઃ. આસ્થાય યોગમ નિપુણમ સમાહિત તમ નાદ્ય ગચ્છમ યત આત્મસંભવઃ. સોહમ સમામ્નાય મયસ્તપોમયઃ પ્રજાપતિનામભિવંદિતઃ પતિઃ. સોહમ સમામ્નાય મયસ્તપોમયઃ પ્રજાપતિનામભિવંદિતઃ પતિઃ. આસ્થાય યોગમ નિપુણમ સમાહિતસ તમ ધ્યાનાદ્ય ગચ્છમ યત આત્મસંભવઃ. આસ્થાય યોગમ નિપુણમ સમાહિત તન્નાદ્ય ગચ્છમ યત આત્મસંભવઃ. તો પહેલા ચરણમાં સમામ નાય મયસ, નાય મયસ, સને અડધો બોલવાનો છે ને પછી આખો અક્ષર તપોમય છે. એવી રીતે ત્રીજા ચરણમાં આસ્થાય યોગમ નિપુણમ સમાહિતસ, જે નીચે ચોથા ચરણમાં સ્તંભ ને અડધો જોડાયેલો છે એને આપણે સમાહિતસ ની સાથે લઈ લઈશું. હરે કૃષ્ણ. પ્રભુજી. સોહમ સમામ્નાય મયસ્તપોમય પ્રજાપતિનામભિવંદિતઃ પતિઃ. સોહમ સમામ્નાય યોગમ નિપુણમ સમાહિત તમ નાદ્ય ગચ્છમ યત આત્મસંભવ. આસ્થાય યોગમ નિપુણમ સમાહિત તમ નાદ્ય ગચ્છમ યત આત્મસંભવઃ. સોહમ સમામ્નાય મયસ્તપોયમઃ પ્રજાપતિનામભિવંદિતઃ પતિઃ. સોહમ સમામ્નાય મયસ્તપોમયઃ
प्रजापतिनां विवन्दितः पतिः आस्थाय योगं निपुणं समाहितः स्तं नाद्यगच्छं यत आत्मसंभवः आस्थाय योगं निपुणं आत्मसंभवः सोऽहं समाम्यायमयस्तपोमयः प्रजापतीनां विवन्दितः पतिः सोऽहं समाम्नाय यमयस्तपोमयः प्रजापतीनां विवन्दितः पतिः आस्थाय योगं निपुणं समाहितं नाद्यगच्छं यत आत्मसंभवः आस्थाय योगं निपुणं समाहितः स्तं नाद्यगच्छं यत आत्मसंभवः सोऽहं समाम्नायमयः तपोमयः प्रजापतीनां विवन्दितः पतिः सोऽहं समाम्नायमयः तपोमयः प्रजापतीनां विवन्दितः पतिः आस्थाय योगं निपुणं समाहितः तं नाद्यगच्छं यत आत्मसंभवः आस्थाय योगं निपुणं समाहितः तं नाद्यगच्छं यत आत्मसंभवः सोऽहं समाम्नायमयस्तपोमयः प्रजापतीनामभिवन्दितः पतिः सोऽहं समाम्नायमयः प्रजापतीनां विवन्दितः पतिः आस्थाय योगं निपुणं समाहितः तं नाद्यगच्छं यत आत्मसंभवः आस्थाय योगं निपुणं समाहितः यत आत्मसंभवः सोऽहं सममोऽन्यमयस्तपोमयः प्रजापतीनां विवदन्ति पतिः सोऽहं प्रजापतीनां विवन्दित पतिः आस्थाय योगं निपुणं समाहित तं नाद्यगच्छं यत आत्मसंभवः आस्थाय योगं निपुणं समाहितः तं नाद्यगच्छं यत आत्मसंभवः सोऽहं समाम्नायमयस्तपोमयः प्रजापतीनां विवन्दितः पतिः सोऽहं समाम्नायमयस्तपोमयः प्रजापतीनां विवन्दितः पतिः आस्थाय योगं निपुणं समाहितः तं नाद्यगच्छं यत आत्मसंभवः आस्थाय योगं निपुणं समाहितः तं नाद्यगच्छं यत आत्मसंभवः
माताजी सोऽहं समान्मायमयस्तपोमयः प्रजापतीनामभिवन्दतिः पतिः सोऽहं मायमया समानायमयस्तपोमयः प्रजापतीनामभिवन्दितः आस्थाय योगं निपुणं समाहित स्तम्नाद्य गच्छं यत आत्मसम्भवः आस्थाय योगं निपुणं समाहित तमनाद्य गच्छं यत आत्मसम्भवः सोऽहं समान्मायमयात् सपोमयः प्रजापतीनामभिवन्दितः पतिः सोऽहं आस्थाय योगं निपुणं समाहितस्तं नाद्य गच्छं यत आत्मसम्भवः आस्थाय योगं योगं समाहित सोऽहं समाम्नायमयस्तपोमयः प्रजापतीनामभिवन्दितः पतिः आस्थाय योगं निपुणं समाहितं नाद्य गच्छं यत आत्मसम्भवः आस्थाय सोऽहं समान्मायस्तपोमयः प्रजापतीनामभिवन्दितः पतिः सोऽहं समान्मायमयस्तपोमयः प्रजापतीनामभिवन्दितः पतिः आस्थाय योगं निपुणं समाहित तं नाद्य गच्छं यत आत्मसम्भवः आस्थाय योगं निपुणं समाहित तं नाद्य गच्छं यत आत्मसम्भवः सोऽहं समामायमयस्तपोमय प्रजापतीनामभिवन्दिति पतिः सोऽहं समाम्नायमयस्तपोमयः प्रजापतीनामभिवन्दितः पतिः आस्थस्य योगं निपुणं समाहितस्तन्नाद्य गच्छं यत आत्मसम्भव आस्थाय योगं निपुणं समाहित गच्छं यत आत्मसम्भवः सोहम समा हाँ बोली दो माताजी सोऽहं समाम्रायमयस्तपोमयः प्रजापतीनामभिवन्दितः पतिः सोऽहं समाम्नायमयस्तपोमयः प्रजापतीनामभिवन्दितः पतिः आस्थाय योगं निपुणं समाहितस्तं नाद्य गच्छं यत आत्मसम्भवः
आस्ताय योगं योगं निपुणं निपुणं समाहित ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. આપણે શબ્દાર્થ લઈએ. દેખાય છે સ્ક્રીન બધાને? હાજી માતાજી. સ અહમ હું જાતે મહાન બ્રહ્મા. મહાન બ્રહ્મા. તમામ નાયમયઃ વૈદિક જ્ઞાનની ગુરુ શિષ્ય પરંપરાની સાંકળમાં. વૈદિક જ્ઞાનની ગુરુ પરંપરાની સાંકળમાં. તપોમયઃ બધા તપોમાં સફળ થઈને. સફળ થઈને. પ્રજાપતિનામ જીવાત્માઓના સર્વ પૂર્વજો. અભિવંદિત પૂજન યોગ્ય પૂજ્ય. પતિઃ સ્વામી. આસ્થાય સફળ રીતે સાધના કરીને. યોગમ યોગની. નિપુણમ બહુ નિપુણ. સમાહિત આત્મ સાક્ષાત્કાર પામેલા. તમ પરમેશ્વરને. નહીં. અદ્ય ગચ્છમ યોગ્ય રીતે સમજી શક્યો. યતઃ જેમનાથી. આત્મ પોતે. સંભવઃ ઉત્પન્ન થયો. અનુવાદ શીલા પ્રભુપાદ દ્વારા. શીલા પ્રભુપાદની જય. હું વૈદિક જ્ઞાનની ગુરુ શિષ્ય પરંપરામાં પૂર્ણત્વ પામેલા મહાન બ્રહ્મા તરીકે જાણીતો છું. મેં સર્વ પ્રકારના તપ કર્યા છે. યોગ શક્તિ અથવા આત્મજ્ઞાનમાં હું નિપુણ છું અને મને સાદર દંડવત પ્રણામ કરનારા જીવાત્માઓના મહાન પૂર્વજોએ એ જ રૂપે માન્યતા પ્રદાન કરી છે. તેમ છતાં હું તેમને સમજી શકતો નથી જે સ્વયં મારા જન્મના સ્તોત્ર છે. તો ભાવાર્થ માટે આઈ થિંક પરેશ કુમાર પ્રભુએ હેન્ડ રેઝ કર્યો છે. યસ પ્રભુ વાંચો. હરે કૃષ્ણ માતાજી. ભાવાર્થ બાય હિઝ ડિવાઇન શ્રી શીલા પ્રભુપાદ દ્વારા. શ્રી શીલા પ્રભુપાદ નો જય હો. વિશ્વ માયના સર્વ જીવાત્માઓમાં બ્રહ્મા તેમનું વિશાળ વેદ જ્ઞાન, વ્રત, તપ, યોગ શક્તિ ને આત્મજ્ઞાન હોવા છતાં અને જીવાત્માઓના પૂર્વજો મહાન પ્રજાપતિઓ વડે પૂજાતા હોવા છતાં પરમેશ્વરને જાણવાની તેમની નિષ્ફળતા સ્વીકારે છે. પરમેશ્વરને જાણવા માટે આ યોગ્યતાઓ પૂરતી હોતી નથી. બ્રહ્માજી જ્યારે તેમના હૃદયની ઉત્કંઠા પૂર્વક ભગવાનની સેવામાં પ્રયત્નશીલ હતા, જે ભક્તિનો ભાવ છે, ત્યારે તેમને થોડા પ્રમાણમાં સમજી શક્યા હતા. તેથી સેવાની આતુરતા નિષ્ઠાપૂર્વક ભાવ વડે જ ભગવાનને જાણી શકાય છે. પણ વિજ્ઞાની તરીકે અથવા તર્કવાદી તત્વજ્ઞાની તરીકે
ગમે તેટલી ભૌતિક લાયકાતો કે યોગ શક્તિની સિદ્ધિ વડે પણ તેમની પ્રાપ્તિ થતી નથી. આ હકીકતનું ભગવદ્ ગીતામાં સ્પષ્ટ રીતે સમર્થન કરવામાં આવ્યું છે. બ્રહ્મ ભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી સમ સર્વેષુ ભૂતેષુ મદ્ભક્તિમ લભતે પરામ ભક્ત્યા મામ બીજાનાતિ યાવાન યસ્યામિ તત્વતઃ તતો મામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. ભગવદ્ ગીતા 18.54-55. વૈદિક જ્ઞાન, વ્રત, તપ વગેરે ઉપરોક્ત યોચ્ચ યોગ્યતા દ્વારા પ્રાપ્ત આત્મજ્ઞાન જ સેવા ભક્તિના માર્ગે જનારા મનુષ્યને મદદ કરી શકે છે. પરંતુ સેવા ભક્તિમાં ચૂકી જવાથી મનુષ્ય અપૂર્ણ જ રહે છે, કારણ કે તેના આત્મજ્ઞાનની અવસ્થામાં પણ મનુષ્યને પરમેશ્વરનું સાચું જ્ઞાન થઈ શકતું નથી. આત્મજ્ઞાન થકી મનુષ્ય ભક્ત થવાને લાયક બને છે અને ભક્ત માત્ર સેવાભાવ ભક્ત્યા થકી જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને જાણી શકે છે. તેમ છતાં મનુષ્ય વિશતે એટલે કે માં પ્રવેશે છે એ શબ્દનો ભાવાર્થ પરમ અસ્તિત્વમાં લીન થઈ જવું એવી ગેરસમજ કરવી જોઈએ નહીં. ભૌતિક અસ્તિત્વમાં પણ ભક્ત ભગવાનના અસ્તિત્વમાં લીન થઈ શકે છે. કોઈ ભૌતિકતાવાદી જીવગત આત્માને ભૌતિક તત્વથી છૂટો પાડી શકતો નથી, કારણ કે જીવગત આત્મા ભગવાનની બહિરંગ શક્તિમાં લીન થયેલો હોય છે. જેમ કોઈ અણઘડ માણસ દૂધમાંથી માખણ એટલે કે ઘી જુદું કરી શકતો નથી, તેમજ તે જ પ્રમાણે ભૌતિક તત્વમાં વિલીન થયેલા આત્માને કેટલીક ભૌતિક યોગ્યતાઓની પ્રાપ્તિ વડે કોઈ પણ છૂટો પાડી શકે નહીં. આ ભક્તિ વડે વિશતે એટલે કે ભગવાનના સંગનું સાહચર્ય વ્યક્ત રૂપે અનુભવ કરવાની શક્તિ કેળવવી. ભક્તિ અથવા ભગવાનની ભાવપૂર્વક સેવા એટલે ભૌતિક જંજાળમાંથી છૂટા થવું અને તે પછી ભગવાન સાથે તદાકાર થઈ તેમના રાજ્યમાં પ્રવેશ મેળવવો. કોઈએ પોતાનું વ્યક્તિત્વ ગુમાવવું એ ભક્તિ યોગનું કે ભગવાનના ભક્તોનું ધ્યેય નથી. મુક્તિના 5 પ્રકારો છે, જેમાંનો એક છે સાયુજ્ય મુક્તિ અથવા ભગવાનના દેહમાં કે અસ્તિત્વમાં વિલીન થઈ જવું. મુક્તિના અન્ય પ્રકારો અંશભૂત જીવનનું વ્યક્તિત્વ જાળવી રાખે છે અને તેને ભગવાનની દિવ્ય પ્રેમભરી સેવામાં પરોવાયેલો રાખે છે. ભગવદ્ ગીતાના શ્લોકમાં યોજાયેલો શબ્દ વિશતે એ રીતે જેમની કોઈ પણ પ્રકારની મુક્તિ માટે લેશ માત્ર આતુરતા નથી એવા ભક્તો માટે છે. સ્થાનની પરવા કર્યા વિના ભક્તો ભગવાનની સેવામાં પરોવાયેલા રહેવામાં જ સંતોષ માને છે. ભગવાન પાસેથી પ્રત્યક્ષ વેદ જ્ઞાન પ્રાપ્ત કરનાર પ્રથમ જીવાત્મા બ્રહ્માજી છે. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે. તેથી બ્રહ્માજીથી વધુ વિદ્વાન એવો વેદાંતી બીજો કોણ હોઈ શકે? તેઓ કબૂલ સંપૂર્ણ જ્ઞાતા હોવા છતાં ભગવાનનો મહિમા જાણવા તેઓ અસમર્થ ન હતા. જો બ્રહ્માજીથી ચડ્યા તો કોઈ થઈ શકતો નથી, તો પછી કહેવાતો વેદાંતી કેવી રીતે પરમ સત્યનું સંપૂર્ણ દર્શન કરનારો થઈ શકે? કહેવાતો વેદાંતી ભક્તિ વેદાંત અથવા વેદાંત વક્તા ભક્તિ વિશે તાલીમ મેળવ્યા વિના ભગવાનના અસ્તિત્વમાં પ્રવેશ પામી શકતો નથી. વેદાંત એટલે આત્મજ્ઞાન પ્રાપ્તિ અને ભક્તિ એટલે કેટલેક અંશે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની પ્રાપ્તિ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને પૂર્ણ રૂપે કોઈ પામી શકતું નથી, પરંતુ બીજા કથા નહીં પણ આત્મા અને ભક્તિભાવથી મનુષ્ય થોડે અંશે પણ પરમ સત્ય પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને જાણી શકે છે. બ્રહ્મ સંહિતામાં પણ કહ્યું છે કે વેદેશુ દુર્લભમ અથવા માત્ર વેદાંતનો અભ્યાસ કરવાથી પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું અસ્તિત્વ ભાગ્યે જ જોવા મળે છે, પરંતુ ભગવાન અદુર્લભમ આત્મભક્તો તેમના ભક્તોનો બહુ સુલભ છે. તેથી શ્રી વ્યાસદેવને માત્ર વેદાંત સૂત્રોની રચના કરવાથી સંતોષ થયો નહીં, પરંતુ આનાથી વિશેષ તેમના સદગુરુ નારદજીની સલાહથી
તેમણે વેદાંતનો સાચો તત્વાર્થ સમજવા શ્રીમદ ભાગવતમની રચના કરી હતી. તેથી શ્રીમદ ભાગવતમ એ પરમ સત્યને જાણવા માટેનું સંપૂર્ણ એકમાત્ર માધ્યમ છે. હરે કૃષ્ણ માતાજી. શીલા પ્રભુપાદની જય હો. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રષ્ટાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રષ્ટાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનેતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયને ગૌર કથા ધામદાય નગર ગ્રામ તારિણે. શ્રીલા પ્રભુપાદની જય. જય પતાકા ગુરુ સ્વામી મહારાજની જય. તો આ શ્લોકમાં પ્રભુપાદ સમજાવે છે કે શ્રીમદ ભાગવતમ એ પરમ સત્યને જાણવા એટલે કે ભગવાનને જાણવા માટેનું સંપૂર્ણ એકમાત્ર માધ્યમ છે. તો શ્રીલ વ્યાસદેવજીને પણ જ્યારે પુરાણો ઉપનિષદો વેદોની રચના કર્યા પછી પણ સંતુષ્ટિ ન મળી ત્યારે એમના ગુરુ નારદજીની સલાહથી અને એમની કૃપાથી વેદાંતનો સાચો તત્વાર્થ સમજવા માટે ભાગવતમની રચના કરી અને એ પછી એમને સંતોષ થયો. તો જીવાત્મા આપણે જોઈએ છે કે અનાદિ કાળથી આદિ ભૌતિક, આદિ દૈવિક અને આધ્યાત્મિક આ ત્રિવિધ તાપ અને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ભવ રોગમાં તપ્ત થયેલો છે. તો ભક્તિ વિનોદ ઠાકુર કહે છે, અનાદિ કર્મ ફલે પડી ભવાનવ જલે તોરી બાર ના દેખી ઉપાય એ વિષય હલાહલે દીવાની શિહિયા જલે મન કબ સુખ નાહી પાય. તો ભક્તિ વિનોદ ઠાકુર એમના ભજનમાં શું કે છે, અનાદિકાળથી જીવ કર્મફળના ભવસાગરમાં પડેલો છે અને જીવાત્માના મનને કદી સુખ મળી શકતું નથી અને સુખ શોધવાનો પ્રયત્ન કરે છે. કેમ કે ઇન્દ્રિય સુખની ઈચ્છા છે એ વિષ જેવું હલાહલ છે અને એ ક્યારેય શાંતિ પામી શકતો નથી. તો સુખી થવાનો માર્ગ બતાવ્યો છે આ શ્લોકમાં કે જ્યારે શ્રીમદ ભાગવતમનું શ્રવણ, વાંચન, ચિંતન, મનન કરીશું તો શું થશે, આપણા હૃદયમાં ભક્તિ ઉત્પન્ન થશે અને શોક, ભય, મોહ જે છે આપણો ઇન્દ્રિય તૃપ્તિનો, ભોગ વૃત્તિનો, હું આ શરીર છું એ જે મોહ રહેલો છે એ નષ્ટ થાય છે શ્રીમદ ભાગવતમના વાંચનથી. તો આ અધ્યાયના આગળના શ્લોકમાં આપણે જાણી ગયા કે બ્રહ્માજીએ જણાવ્યું કે નારદજીના પ્રશ્નોના જવાબમાં બ્રહ્માજીએ ઘણું બધું જણાવ્યું અને બ્રહ્માજીએ કહ્યું કે આ બધાનું કારણ ભગવાન છે. આ બ્રહ્માંડ ભગવાનની અલગ અલગ શક્તિઓ દ્વારા જ આ બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે. એના નિયંત્રક પણ ભગવાન છે, એનો આશ્રય પણ ભગવાન છે અને પ્રલય પછી પણ બધું ભગવાનમાં જ સમાઈ જાય છે. ભગવાન જ કારણોના કારણ છે એવું બ્રહ્માજી આપણને જણાવ્યું. અને આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત એ બંને ભગવાન ઉપર જ આશ્રિત છે એવું બ્રહ્માજીએ બધા શ્લોકોમાં આપણને આ અધ્યાયના શ્લોકોમાં જણાવ્યું. તો શીલા પ્રભુપાદ સમજાવે છે કે સારી આધ્યાત્મિક અને ભૌતિક વસ્તુઓ જે છે એ આપણે જોઈએ છે કે બધી જ વસ્તુઓ ભગવાન સાથે સંબંધિત છે. કોઈ પણ એવી વસ્તુ નથી જે ભગવાનથી સંબંધિત નથી. તો કોઈ પણ વસ્તુને જોઈએ ત્યારે આપણને પહેલા ભગવાનનું સ્મરણ થવું જોઈએ અને બધી જ વસ્તુ ભગવાનથી ઉત્પન્ન થાય છે, તેથી બધી જ વસ્તુઓ ભગવાનની સેવા માટે ઉપયોગમાં લેવી જોઈએ એવું પ્રભુપાદ આપણને સમજાવે છે અને બ્રહ્માજી સમજાવે છે. તો આ બે વસ્તુઓ કરવાથી શું થાય છે, આપણી ભોગ વૃત્તિ છે એ ધીરે ધીરે નષ્ટ થાય છે અને આપણામાં સેવા વૃત્તિ ઉત્પન્ન થાય છે, ભગવાનની સેવા કરવાની વૃત્તિ ઉત્પન્ન થાય છે. એટલા માટે પરીક્ષિત મહારાજે પણ આ સૃષ્ટિ સર્જનની લીલા સમજવા માટેના પ્રશ્નો કર્યા સુખદેવજીને અને એ પછી સુખદેવજી બ્રહ્માજી અને નારદજીનો સંવાદ જે છે એમને સાંભળેલો હતો
એ એમને જણાવ્યો પરીક્ષિત મહારાજને કે આ બધી લીલાઓ સમજીને આપણામાં પણ ભગવાન વિશે શ્રદ્ધા ઉત્પન્ન થાય અને ભગવાનની ભક્તિમય સેવા કરવાની ઈચ્છા થાય, એટલા માટે પરીક્ષિત મહારાજે પણ આ સૃષ્ટિ સર્જનની લીલા સમજવાની પૃચ્છા કરી. તો ગઈકાલના શ્લોકમાં બ્રહ્માજી એમના અનુભવથી બતાવી રહ્યા હતા. આપણે ગઈકાલનો શ્લોક સમજ્યો તો ભગવાન પાસે કેવી રીતે પહોંચી શકાય છે. બ્રહ્માજી એમના અનુભવથી ગઈકાલના શ્લોકમાં એ જણાવ્યું. તો ગઈકાલના શ્લોકમાં બ્રહ્માજીએ કહ્યું કે જ્યારે ભક્તિ હોય છે ત્યારે આપણે ભગવાનને સમજી શકીએ છીએ. બ્રહ્માજીએ સમજાવ્યું કે મેં ભગવાન શ્રી હરિના ચરણ કમળોમાં સંપૂર્ણ આશ્રય લીધો છે, મેં શરણાગતિ લીધી છે ભગવાનની, એવું સમજાવ્યું ગઈકાલના શ્લોકમાં. તો એનો મતલબ શું થયો કે બ્રહ્માજીના હૃદયમાં ભગવાન પ્રતિ ભક્તિ છે. આપણે ભગવાનની શરણાગતિ લેવાનો અર્થ સમજી ચૂક્યા છે. ભગવાનની શરણાગતિ લેવી એટલે શું? હરે કૃષ્ણ. ભગવાનની શરણાગતિ લેવી એટલે આપણે પહેલા સમજી ગયા છીએ. આપણે 16 માળા કરીએ, ભગવાનને ભોગ લગાવીએ, યાત્રાઓમાં જઈએ તો શું આપણે ભગવાનની શરણાગતિ લઈ લીધી એવું આપણે સમજી શકીએ? હરે કૃષ્ણ માતાજી. આપણે હા, બોલો. દીક્ષા લઈએ જ્યારે ગુરુના આશ્રયમાં આવીએ ત્યારે એને શરણાગતિ કહી શકાય. ભગવાનના આદેશોનું પાલન કરીને જીવન જીવવું એટલે શરણાગતિ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રત્યેક કર્મને માતાજી પ્રત્યેક કર્મને અકર્મ તરીકે કરવું. હા, યસ, બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. તો ભગવાનની શરણાગતિ એટલે શું કે ભગવાનની આજ્ઞાઓનું પાલન કરવું, કે જે શાસ્ત્રોમાં બતાવેલું છે. આપણે જે શબ્દ પ્રમાણ આપણે સમજીશું આગળ, તો એ શાસ્ત્રોમાં જે સમજાવેલું છે આ વેદોનું જ્ઞાન કેવી રીતે આવ્યું છે? બ્રહ્માજી દ્વારા આ ભૌતિક સંસારમાં આવ્યું છે અને વેદ વ્યાસજીએ એ લિપિબદ્ધ કર્યું છે. તો એ ભગવાનની શાસ્ત્રોમાં કયા પ્રમાણે ભગવાનની આજ્ઞાઓનું પાલન કરવું, એટલે આપણે શરણાગતિ લીધી કહેવાય. અને બીજું તો એ કે ભગવાનનો પૂર્ણ પુરુષોત્તમ તરીકે સ્વીકાર કરવો. આપણે ભલે 16 માળા કરીએ, ભોગ લગાવીએ, યાત્રાઓમાં જઈએ, પરંતુ જો મનમાં સંશય હોય કે ભાઈ શિવજી મોટા કે કૃષ્ણ મોટા, દેવી દેવતાઓ પણ ભગવાન જ છે, આ બધી જો મનમાં શંકાઓ હોય તો પછી એ ભગવાનની શરણાગતિ લીધી કહેવાય નહીં. તો પહેલા આ બે વસ્તુ ખૂબ મહત્વની છે કે ભગવાનની શરણાગતિ લેવી એટલે શું. તો બ્રહ્માજી કહે છે કે મેં શ્રી હરિની સંપૂર્ણ શરણાગતિ લીધી છે. અને કાલના શ્લોકમાં બ્રહ્માજીએ શું સમજાવ્યું કે એટલે એનાથી શું થાય છે શરણાગતિથી, કે મારી વાણી ક્યારેય અસત્ય થતી નથી અને મારી માનસિક પ્રગતિમાં ક્યારેય રૂકાવટ આવી નથી. એટલે કે ઇન્દ્રિય અને મન ક્યારેય અસત પથ ઉપર ચાલ્યા નથી અને અવિદ્યા ઉપર ચાલતા નથી અને ઇન્દ્રિયોનું અધપતન થતું નથી, એવું ગઈકાલના શ્લોકમાં બ્રહ્માજીએ સમજાવ્યું. તો બ્રહ્માજી જે છે વૈદિક જ્ઞાનના સર્વોચ્ચ અધિકારી છે. ભગવાને એમના હૃદયમાં જ્ઞાન આપ્યું અને એમના દ્વારા આ ભૌતિક સંસારમાં આપણે જોઈએ છે કે જ્ઞાન આવ્યું. બ્રહ્માજીથી નારદજી, નારદજીથી વેદવ્યાસજી, વેદવ્યાસજીથી સુખદેવજી, અને આ પ્રમાણે આપણે અત્યારે જ્ઞાન લઈ રહ્યા છે પરંપરામાં. તો તેથી આ બ્રહ્માજી જે કહી રહ્યા છે એ ડંકે કી ચોટ ઉપર કહી રહ્યા છે કે ભગવાનની શરણાગતિ લેશો તો ભવસાગરમાંથી પાર ઉતરી જશો. તો આજના શ્લોકમાં જે છે, તો ગઈકાલના શ્લોકમાં બ્રહ્માજીએ કીધું કે ભક્તિ છે તો ભગવાનને સમજી શકીશું, ભગવાનને પામી શકીશું. હવે આજના શ્લોકમાં બ્રહ્માજી કહે છે કે ભક્તિ નથી હોતી તો આપણે ભગવાનને સમજી શકતા નથી. આ બે શ્લોક કનેક્ટેડ છે. તો 34 થી 38 શ્લોકમાં બ્રહ્માજી હવે કહેશે કે હું પોતે પણ ભગવાનને જાણી શકતો નથી, હું ભગવાનને પૂર્ણપણે જાણવા માટે અસમર્થ છું અને ભગવાનને પૂર્ણપણે જાણવા ઇમ્પોસિબલ છે. તો બ્રહ્માજી આ શ્લોકમાં શું કે છે, સોહમ શબ્દ આપણે શ્લોકમાં પહેલો જોયો તો કે હું મહાન બ્રહ્મા પણ ભગવાનને પૂર્ણપણે જાણી શકવા માટે અસમર્થ છું, એવું કહી રહ્યા છે બ્રહ્માજી. તો બ્રહ્માજીની અહીંયા નમ્રતા બતાવી રહ્યા છે. બ્રહ્માજી એમની આપણે આ શ્લોકમાં બ્રહ્માજી ખૂબ નમ્ર છે, ભગવાન પ્રત્યે કેટલા નમ્ર છે. આપણે ઘણીવાર આપણી પાસે પાવર પોઝિશન આવી જાય તો આપણે ઘમંડમાં આવી જઈએ છીએ, પરંતુ બ્રહ્માજીની પાસે તો બધું જ છે, સૃષ્ટિના સર્જન કરતા છે, તે છતાં પણ બ્રહ્માજી આ વસ્તુ કહી રહ્યા છે.
કે હું અસમર્થ છું. તો પહેલો શબ્દ શું હતો શ્લોકમાં? સમામ નાયમય. તો એ શબ્દ શું કે છે શ્લોકનો? કે બ્રહ્માજી પહેલા જીવાત્મા છે, કે ભગવાને એમના હૃદયમાં વેદોનું જ્ઞાન આપ્યું અને બ્રહ્માજી કહે છે કે વૈદિક જ્ઞાન છે મારા મુખેથી જ ભૌતિક સંસારમાં આવ્યું છે અને મારાથી વધારે કોઈ વેદોને સમજવા વાળું છે જ નહીં. એવું બ્રહ્માજી કહી રહ્યા છે. તો આપણી પરંપરાના પહેલા આચાર્ય બ્રહ્માજી છે અને આપણો સંપ્રદાય જે છે એ બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાય તરીકે ઓળખાય છે. તો પહેલું શું કે છે બ્રહ્માજી? વેદોનું જ્ઞાન હોવા છતાં હું ભગવાનને પૂર્ણપણે જાણવામાં અસમર્થ છું. સમામ નાયમય. બીજો શબ્દ છે તપોમય. તો બ્રહ્માજી કે છે કે મેં 1000 દિવ્ય વર્ષો સુધી તપસ્યા કરી. આપણે આગળ જાણી ગયા શ્લોકમાં. અને આપણે જોયું કે વિરાટ રૂપના અંગોમાંથી યજ્ઞની સામગ્રી એકઠી કરી અને બ્રહ્માજીએ યજ્ઞ કર્યો અને ભગવાનને સંતુષ્ટ કરવા યજ્ઞ દ્વારા તપસ્યા કરી. તો ભૌતિક સંસારમાં આટલું બધું તપ કોઈ કરી ન શકે જેટલું તપ બ્રહ્માજીએ કર્યું છે. હવે આટલું તપ કર્યા પછી પણ બ્રહ્માજી કહે છે કે હું ભગવાનને જાણવામાં અસમર્થ છું. એ પછી બ્રહ્માજી જયારે બ્રહ્માજી કમળ ઉપર ભગવાનની નાભીમાંથી પ્રગટ થયા ત્યારે કમળની દાંડીમાં નીચે ઉતરીને જોયું હતું ત્યારે પણ કોઈ આદિ કે અંત એમને જોયો નહોતો. તો કે ભાઈ મારા જન્મનો સ્તોત્ર ક્યાં છે, હું કેવી રીતે પ્રગટ થયો? તો આ પ્રત્યક્ષ પ્રમાણ દ્વારા પણ જાણી નહોતા શક્યા. પ્રત્યક્ષ પ્રમાણ એટલે કે નજરે જોયેલું, નજરે નિહાળેલું એને પ્રત્યક્ષ પ્રમાણ કહેવાય. બીજો છે અનુમાન પ્રમાણ, એટલે કે આપણે અનુમાન લગાવતા હોઈએ કોઈ પણ વસ્તુ માટે, અનુમાન લગાવીએ એને અનુમાન ધારણા કરીએ. એ પછી છે શબ્દ પ્રમાણ. તો શબ્દ પ્રમાણ એટલે આપણે જે આ ભાગવતમ, શ્રીમદ ભાગવતમ છે એ ભગવાનનું શબ્દ પ્રમાણ છે. અને આ શબ્દ પ્રમાણે ભગવાનને સમજવાની અને જાણવાની આ સચોટ પદ્ધતિ છે કે આપણે શાસ્ત્રો દ્વારા ભગવાનને સમજી શકીએ છીએ. તો બાકી આપણે તર્ક દ્વારા કે આપણે આપણી ભૌતિક ઇન્દ્રિયો દ્વારા આપણે ભગવાનને સમજી શકીએ નહીં. તો એ પછી ત્રીજો છે પ્રજાપતિ નામ. બ્રહ્માજીએ કીધું તો સૃષ્ટિના સર્જન કરતા હોવાથી બ્રહ્માજી કહે છે કે બધા પ્રજાપતિઓ છે તેઓ મને વંદન કરે છે, મારો આદર કરે છે, છતાં પણ હું હજી ભગવાનને સમજી શકતો નથી. કેમ બ્રહ્માજીને બધા આદર કરે છે, એમને વંદન કરે છે, સત્કાર કરે છે? કેમ કે બ્રહ્માજી સૃષ્ટિના સેકન્ડરી ક્રિએશન બ્રહ્માજી દ્વારા થાય છે. એટલા બુદ્ધિમંત છે બ્રહ્માજી. ગમે તેટલી બુદ્ધિ આપણે જોયું હતું ને, બ્રહ્માજી રજોગુણના અધિષ્ઠાતા છે અને બુદ્ધિની ઉત્પત્તિ રજોગુણથી થયેલી છે. તો બ્રહ્માજી તો બુદ્ધિમંત છે. સૌથી શ્રેષ્ઠ બુદ્ધિમાન કોણ છે? બ્રહ્માજી છે. પણ તે છતાં પણ બ્રહ્માજી કે છે કે હું ભગવાનને સમજી શકતો નથી, ભગવાનને પૂર્ણપણે જાણવા માટે હું અસમર્થ છું, અહીંયા કહી રહ્યા છે. પછી છે ચોથો શબ્દ કીધો આસ્થાય નિપુણમ યોગમ. તો યોગ સાધનામાં નિપુણ હોવા છતાં. અને પાંચમો કીધો સમાહિત. સમાહિત એટલે કે આત્મજ્ઞાનમાં નિપુણ હોવા છતાં. તો આત્મજ્ઞાનમાં નિપુણ હોવું એટલે શું? કે હું શરીર નથી, હું આત્મા છું એનું જ્ઞાન હોવું. તો હું શરીર નથી, હું આત્મા છું એવું તો બ્રહ્માજી આપણા કરતા બ્રહ્માજી બહુ સારી રીતે જાણે છે. આપણને સમજવામાં તો એ જન્મોના જન્મો લાગે, પણ બ્રહ્માજી તો એ બહુ સારી રીતે જાણે છે. તો પણ બ્રહ્માજી કે છે કે હું ભગવાનને સમજી શકતો નથી. તો પહેલું શું કીધું બ્રહ્માજીએ? વેદોનું જ્ઞાન હોવા છતાં, તપ કરવા છતાં, પ્રજાપતિઓ વંદન કરે છે તે છતાં, અને યોગ સાધનામાં નિપુણ હોવા છતાં, અને આત્મ સાક્ષારી હોવા છતાં હું બ્રહ્માજી કહી રહ્યા છે કે જેનો દ્વારા મારો ઉદ્ગમ થયો છે એ ભગવાનને હું સમજી શકતો નથી. તો બ્રહ્માજી અહીંયા કહી રહ્યા છે કે જો ભક્તિ છોડીને, જો વેદોનું જ્ઞાન પ્રાપ્ત કરશો, ભક્તિ છોડીને તપ કરશો, ભક્તિ છોડીને બહુ શ્રેષ્ઠ બની જશો, બધાનો આદર અને સત્કાર, માન સન્માન પામશો, કે પાવર પોઝિશન અને બહુ બુદ્ધિમાન થઈ જશો, ભક્તિ છોડીને યોગ કરશો, ભક્તિ છોડીને ગમે તેટલું આત્મજ્ઞાન પ્રાપ્ત કરશો, તો પણ ભગવાનને આપણે સમજી શકીશું નહીં, ભગવાનને જાણવા માટે અસમર્થ છીએ. તો પછી ભક્તિની પ્રાપ્તિ કેવી રીતે થશે? હરે કૃષ્ણ. ભગવાનની શરણાગતિ લેવાથી, હા, ખૂબ ખૂબ ધન્યવાદ. તો ભક્તિની પ્રાપ્તિ આપણને
ભક્તિ નહીં તો ભગવાનને સમજી શકીશું નહીં. તો ગઈકાલના શ્લોકમાં ભગવાને બ્રહ્માજીએ કીધું કે ભક્તિ છે તો ભગવાનને પામી શકશો, અને આ શ્લોકમાં કીધું કે ભક્તિ નથી તો ભગવાનને સમજી શકીશું નહીં. હું આટલું બધું કરવા છતાં પણ ભગવાનને સમજી શક્યો નથી, તો ભગવાનને કેવી રીતે સમજી શકાશે? ભક્તિ દ્વારા. તો આજના શ્લોકનો આ સાર છે, ભક્તિથી જ ભગવાનને જાણી શકીશું. એટલા માટે પ્રભુપાદે ભક્તિનો અર્થ સમજાવ્યો છે. શું સમજાવ્યો છે ભક્તિનો અર્થ? ડિવોશનલ સર્વિસ, ભક્તિમય સેવા. તો અને પ્યોર ભગવદ ડિવોશનલ ગીતા સર્વિસ. પ્યોર ડિવોશનલ સર્વિસ. યસ, ખૂબ સુંદર મુકેશ પ્રભુ. તો ભગવાને 6થા અધ્યાયના 47મા શ્લોકમાં પણ ભગવાને કીધું, કયો શ્લોક છે? યોગીનામ અપી સર્વેશામ મદગતે નંતરાત્મા શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમોમતઃ. તો ભગવાને કીધું કે બધા જ યોગમાં ભક્તિ યોગ શ્રેષ્ઠ છે, એવું કહ્યું ભગવાને. તો જે અન્ય યોગ છે બધા, કર્મયોગ, જ્ઞાન યોગ, એ બધા શું છે? ભક્તિ યોગમાં ભક્તિ સુધી પહોંચવાનું સાધન માત્ર છે, કર્મયોગ અને જ્ઞાન યોગ. તો ભક્તિથી જ, ભક્તિમય સેવા દ્વારા જ આપણે ભગવાનને સમજી શકીશું. તો હવે આનાથી વધારે તો બ્રહ્માજી સિવાય આપણને બીજું કોણ સમજાવી શકે? આ શ્લોક ઉપરથી આપણે જાણી શકીએ છીએ. તો અહીંયા બ્રહ્માજી એમની નમ્રતા બતાવી રહ્યા છે. અને બ્રહ્માજી પોતે કહી રહ્યા છે કે હું મહાન બ્રહ્મા છું, તે છતાં પણ હું અસમર્થ છું. તો આપણે પણ આ શ્લોક ઉપરથી બોધપાઠ લેવો જોઈએ કે ગમે તેટલા પાવર, પોઝિશન, ધન સંપત્તિ હશે, બુદ્ધિમાન થઈ જશું, તો તે છતાં પણ ભગવાનને ભક્તિ યોગ દ્વારા જ આપણે સમજી શકીશું. એ સિવાય ભગવાનને સમજી શકીશું નહીં. તો ભગવાને પણ એક લીલા કરી હતી આ વસ્તુને સમજાવવા માટે. કઈ લીલા હતી? કૃષ્ણ બુકમાં છે. હરે કૃષ્ણ. બ્રહ્મ વિમોહન. હા, બ્રહ્મ વિમોહન. બ્રહ્મ વિમોહન. ના, એટલે કે આપણે એ સમજવાનું છે કે તપ દ્વારા પણ નહીં, યજ્ઞો દ્વારા પણ નથી સમજી શકતા, ભગવાનને નથી, અસમર્થ છીએ આપણે સમજવા માટે. બ્રાહ્મણ પત્નીઓનો જે હતું, લીલા કરી હતી કે કૃષ્ણ અને બલરામ ભગવાન ગોચારણ માટે વનમાં ગયા હતા અને ભગવાને બ્રાહ્મણ પત્નીઓ ઉપર કૃપા કરેલી. બ્રાહ્મણ પત્નીઓએ ખાલી ભગવાન વિશે સાંભળ્યું હતું ને એ સાંભળીને એમના મનમાં ભગવાન પ્રતિ ઉત્કંઠા, સેવા કરવાની ઉત્પન્ન થઈ હતી. અને ભગવાને ગ્વાલ બાલને મોકલ્યા કૃષ્ણ બલરામ માટે ભોજનની વ્યવસ્થા કરવા માટે. ત્યારે બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા હતા. યાદ આવી રહ્યું છે ને બધાને? હે ને? બધાએ વાંચ્યું જ હા હશે. માતાજી, યાજ્ઞિક બ્રાહ્મણની બધું. તો બ્રાહ્મણોએ કહ્યું કે ભાઈ અમે તો યજ્ઞ કરવામાં અત્યારે બહુ વ્યસ્ત છીએ. બ્રાહ્મણોએ કહ્યું જતા રહો ભાઈ અહીંયાથી, અત્યારે અમે બહુ વ્યસ્ત છીએ. પરંતુ બ્રાહ્મણ પત્નીઓએ તરત જ ભગવાન માટે ભોજન લઈ અને ભગવાન પાસે જતા રહ્યા. અને પછી બ્રાહ્મણોએ જયારે જાણ્યું કે ભાઈ અમારી પત્નીઓએ ભગવાનની કેવી સેવા કરી, અને બ્રાહ્મણોએ જાણ્યું કે ભગવાનની પ્રસન્નતા શેમાં છે, ભગવાનની સેવા કરવામાં જ ભગવાનની પ્રસન્નતા છે અને ભગવાન એનાથી જ ખુશ થાય છે. એટલા માટે હંમેશા ભગવાનને ભક્ત વત્સલ કહ્યા છે. તો ભગવાનને પ્રસન્ન કરી અને યજ્ઞ સિદ્ધ થાય છે એ આપણે જાણતા નથી. આ બ્રાહ્મણોએ એ વસ્તુ જાણી અને એ પછી તો આ લીલા ભગવાને એના માટે કરી હતી કે ભાઈ યજ્ઞો દ્વારા, તપસ્યા દ્વારા પણ મને જાણી શકાશે નહીં, ભક્તિ યોગ દ્વારા જ મને જાણી શકાશે. એ પછી અમરીશ મહારાજ અને દુર્વાસા મુનિનું પણ આપણે ઉદાહરણ જાણીએ છીએ કે અમરીશ મહારાજ ખૂબ ભક્તિ યોગમાં સંપૂર્ણ હતા. બધી ઇન્દ્રિયો દ્વારા ભગવાનની સેવા કરતા હતા અને દુર્વાસા ઋષિના શ્રાપમાંથી બચી ગયા. તો બીજું એક આ શ્લોકમાં પ્રભુપાદ કહે છે કે નિર્વિશેષવાદી માયાવાદીઓની વિચારધારા શું હોય છે? ભગવાન નિરાકાર છે. ભગવાન તો પ્રકાશ, લાઈટ ની ધારણા કરે છે એ લોકો. પરંતુ આપણે જાણી ગયા કે ભગવાન એક સાથે નિરાકાર પણ છે અને સાકાર પણ છે. બ્રહ્મજ્યોતિ એ ભગવાનનું નિરાકાર રૂપ છે. અને બીજું નિર્વિશેષવાદીઓ શું કે છે કે ભાઈ જીવાત્મા મુક્ત થઈ જાય છે ત્યારે પરમાત્મા માં વિલીન થઈ જાય છે.
તો ઈશ્વર અને જીવ એકબીજાથી અભિન્ન છે. ઈશ્વર અને જીવ એક સમાન છે. જ્યારે જીવ પરમાત્મામાં લીન થઈ જાય છે ત્યારે આત્મા પોતાનું અસ્તિત્વ ખોઈ બેસે છે. પરંતુ આપણે જાણી ગયા કે પ્રત્યેક આત્માનું સ્વતંત્ર અસ્તિત્વ છે અને અનાદિકાળથી આત્મા અસ્તિત્વમાં છે અને રહેશે. તો આપણે આ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં 11 થી 30 શ્લોકમાં ભગવાને આત્માનું જ્ઞાન આપેલું છે, આત્મા વિશેનું. તો એમાં પણ ભગવાને કહેલું છે કે ભાઈ આત્મા અવિનાશી છે અને સનાતન છે અને પ્રત્યેક આત્માનું સ્વતંત્ર વ્યક્તિત્વ છે. પરંતુ નિર્વિશેષવાદીઓ અને માયાવાદીઓ શું વિચારે છે કે ભાઈ ભગવાન અને જીવ આત્મા એક છે અને ભગવાન જ્યારે જીવ ભગવાનમાં લીન થઈ જાય છે ત્યારે એ સ્વયં નારાયણ બને છે, એવું નિર્વિશેષવાદીઓ અને માયાવાદીઓ વિચારે છે. પરંતુ એવું નથી. જીવ ક્યારે પણ ભગવાનની સમતોલ થઈ શકે નહીં. તો મુક્તિનો અર્થ અહીંયા પ્રભુપાદ સમજાવે છે કે મુક્તિનો અર્થ શું છે? દેહાત્મ ભાવમાંથી છૂટી જવું અને ભક્તિ એટલે ભૌતિક જંજાળમાંથી છૂટા થઈ જવું અને ભગવાન સાથે તદાકાર થઈ અને એમના રાજ્યમાં પ્રવેશ મેળવવો, એ મુક્તિનો અર્થ છે. તો અહીંયા વિશતે શબ્દનો અર્થ થાય છે કે મનુષ્ય પોતાના વ્યક્તિત્વ સહિત ભગવાનના ધામમાં ભગવાનનો સંગ કરવા અને તેમની સેવા કરવા પ્રવેશ મેળવી શકે છે. એટલે મુક્તિ પછી પણ એ અસ્તિત્વ આપણું, જેને કહેવાય ને કે એનું એ જ રહે છે, ભક્તિ પણ એ જ રહે છે. તો જ્યારે ભક્તિ હોય છે ત્યારે ભક્તિ ભગવાન અને ભક્તિની પ્રક્રિયા મુક્તિ પછી પણ રહે છે. એવું નથી કે ભગવાનમાં લીન થઈ જવું, આપણે ભૌતિક જગતમાં આવી ગયા પણ તે છતાં બી આપણું પોતાનું એક અસ્તિત્વ છે. અલગ અલગ આત્માઓનું અલગ અલગ અસ્તિત્વ છે. તો મુક્તિ જે છે એ 5 પ્રકારની છે: સાલોક્ય, સારૂપ્ય અને સાષ્ટી, સામીપ્ય અને સાયુજ્ય. 5 પ્રકારની મુક્તિ હોય છે. સાલોક્ય એટલે એમના ભગવાનના લોકમાં પ્રવેશ મેળવવો. સારૂપ્ય એટલે ભગવાન જેવું રૂપ મેળવવું. સામીપ્ય એટલે ભગવાનની નિકટ રહેવું. સાષ્ટી એટલે ભગવાનના ઐશ્વર્યોને મેળવવા. અને સાયુજ્ય એટલે કે ભગવાનમાં લીન થઈ જવું. તો ભગવાનમાં જ્યારે લીન થઈ જાય છે તો ભક્તો આ સાયુજ્ય મુક્તિ મેળવવા માટે હંમેશા ભક્તો જે છે એ આ મુક્તિને, જેને કહેવાય ને કે તરછોડતા હોય છે કે સાયુજ્ય મુક્તિ નહીં. ભક્તો જે છે એ ભગવાનની સેવા કરવા માટે હંમેશા આતુર હોય છે. એટલે સાલોક્ય, સારૂપ્ય, સાષ્ટી અને સામીપ્ય, આ મુક્તિ મેળવવા માટે ભક્તો આતુર હોય છે, પરંતુ સાયુજ્ય મુક્તિ માટે ભક્તો આતુર હોતા નથી. સાયુજ્ય મુક્તિ એટલે ભગવાનમાં લીન થઈ જવું, બ્રહ્મજ્યોતિમાં લીન થઈ જવું. તો આ મુક્તિના 5 પ્રકારો છે. તો જે મનુષ્ય દેહાત્મ ભાવમાંથી છૂટી જાય છે તો તે પરમ બ્રહ્મની, ભગવાનની અનુભૂતિ કરી શકે છે અને આનંદમય બને છે. પણ કોઈ પ્રકારની કામના એનામાં રહેતી નથી. તો ભગવાનની ભક્તિ સેવા જ હંમેશા ઈચ્છે છે ભક્ત. તો ચૈતન્ય મહાપ્રભુએ પણ એમના શિક્ષાષ્ટકમમાં કહ્યું છે કે ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની જન્મનીશ્વરે ભવતાદ ભક્તિર અહૈતુકી ત્વયી. તો ચૈતન્ય મહાપ્રભુ ભક્ત અવતારમાં આવેલા, પોતે ભક્ત તરીકે એમને આ પૃથ્વી ધરાતલ ઉપર આવી અને એ અનુભવ લીધેલો કે આ ભગવાન, મારા ભક્તોને કેમ મારી આટલી સેવામાં આનંદ આવે છે. તો ચૈતન્ય મહાપ્રભુએ કીધું કે મને કોઈ ધનની કે ન સુંદરીની ઈચ્છા નથી, પરંતુ મને શું જોઈએ છે? તમારી ભક્તિમય સેવા. જન્મો જન્મ તમે મને ભક્તિમય સેવા આપો, એવી ભગવાન પાસે પ્રાર્થના કરે છે. તો ભક્ત પોતાની શુદ્ધ ભક્તિને કારણે પરમેશ્વરના દિવ્ય ગુણો તથા ઐશ્વર્યને યથાર્થ રીતે જાણી શકે છે. એ જ આજના શ્લોકનો સાર છે કે ભક્તિમય સેવાથી જ આપણે ભગવાનને જાણી શકીશું. તો બ્રહ્મ સંહિતાના શ્લોક પણ આપણને બ્રહ્માજીએ બ્રહ્મ સંહિતાની રચના કરી છે, એમાં પણ કીધું છે: પંથાસ્તુ કોટિશત વત્સર સંપ્રગમ્યો વાયો રથાપી મનસો મુનિંગવાનામ સોપ્યસ્તિ યત પ્રપદ
ભક્તિમ્ય વિચિંત્ય તત્વે ગોવિંદમાદિપુરુષમ તમહમ ભજામી. બીજા શ્લોકમાં પણ એમને કીધું કે અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવયૌવનમ ચ વેદેશુ દુર્લભમ આત્મભક્તૌ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. તો આ બે શ્લોકમાં પણ બ્રહ્માજીએ શું સમજાવ્યું છે કે વેદોથી પણ દુર્લભ છે ભગવાન, અને કોઈ પણ યોગી યોગ માર્ગનું પાલન કરે છે અને મનની ગતિથી પણ ભગવાનને જાણવાનો પ્રયાસ કરશે તો પણ ભગવાનને જાણી શકાતું નથી. ભગવાનને ખાલી ભક્તિ યોગ ભક્તિ સેવાથી જ જાણી શકીએ છીએ. તો આ સાથે આપણે આજના ક્લાસને એન્ડ કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો વૈષ્ણવેભ્યો નમઃ. નમઃ. અનંત અનંત કોટિ કોટી વૈષ્ણવ વૈષ્ણવ વૃંદ કી જય. જય. શ્રીમદ પૂરા પ્રભુ ગ્રંથરાજ પાદ કી જય. ગ્રંથરાજ રાજ શ્રીમદ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ સદગુરુ કી જય. દેવ કી જય. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે હરે રામ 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 હરે હરે હરે. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. બધાને દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, પ્રણામ. પ્રણામ બધાને. હરે કૃષ્ણ માતાજી, સાદર પ્રણામ. સાદર હરે પ્રણામ કૃષ્ણ બધાને. માતાજી, સાદર પ્રણામ. હરે કૃષ્ણ. હરે યસ કૃષ્ણ અમરીશ માતાજી, પ્રભુ. સાદર પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુ કોઈ છે હરે સુદામા કૃષ્ણ માતાજી, સેવામાં? દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે હાજી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો, બધા જોડાવા બદલ.